આજે 23 માર્ચ શહીદ દિવસ છે. આજના દિવસે દેશવાસીઓએ આપણા વીર જવાનોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આજના દિવસે અંગ્રેજ હુકુમતે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસીના માછડે ચડાવી દેવામાં આવ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ આ 3 વીર જવાનોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જો કે 23 માર્ચ એટલે શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. ભારત દેશમાં 3 દેશભક્તોએ આજના દિવસે હસ્તામોડે મોતને વાલું કર્યું હતું. તે હતા શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ. ધાનેરા તાલુકાના રમુણ ગામે સેનલ યુવક મંડળ દ્વારા રમુણ ગામની પ્રાથમિક અનુપમ શાળા ખાતે વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે આજના યુવાનો તેમજ બાળકો ભારત દેશના વીર સપૂતોને જાણે તેમને સમજે તે માટે રક્તદાન શિબિરની સાથે શહીદ ભગતસિંહની દેશ માટેની કુરબાનીઓને વાગોળી બાળકોને તેમના વિશે સમજણ અપાઈ હતી. ભારત દેશની સ્વાતંત્ર્ય ચળવળના 3 દીવાના જે હતા શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને, આ 3 રાષ્ટ્રીય પુત્રોને આજથી 90 વર્ષ પહેલાં આજની જ તારીખે બ્રિટિશ શાસકોએ ફાંસી આપી હતી. 1931ની 23 માર્ચે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને લાહોર સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. માત્ર 23 વર્ષ અને 22 વર્ષની ઉંમરે ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થાય, યુવાનોના હૃદયમાં દેશભક્તિ જાગે તેવા ઉમદા વિચાર સાથે ભારતના આ 3 લાડકવાયાએ પોતાનું જીવન દેશ માટે ન્યોછાવર કર્યું હતું. ધાનેરાની રમૂણ પ્રાથમિક શાળા ખાતે કોરોના વાયરસને ધ્યાનમાં રાખી સાદગીપૂર્વક દેશના વીર સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. શહીદોના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી ભગતસિંહે આપેલા બુલંદ નારાને ગુંજતા કર્યા હતા. જાણીતા કથાકાર ત્રયંબકેશ્વર શાસ્ત્રીજી સાથે ધાનેરા તાલુકા પ્રમુખ હરજીભાઈ સહિત રમણ ગામના વડીલો, યુવાનો હાજર રહી ભારત દેશની આઝાદી પાછળ કેટલા વીરોએ પોતાના જીવનની આહુતિ આપી છે તે અંગે માહિતી પૂરી પાડી હતી. રમણ પ્રાથમિક શાળાના બાળકોએ શહીદોને આજના દિવસને લઈ વિવિધ પાત્રો ભજવ્યા હતા. ભારત દેશને અંગ્રેજોની જંજીરોમાંથી મુક્ત કરવા પાછળ અનેક ક્રાંતિકારી વીરોએ બલિદાન આપ્યું છે. જો કે યુવાનોના હૃદયમાં દેશભક્તિ જગાવનાર શહીદ ભગતસિંહનું નામ સૌથી મોખરે લેવાય છે. જાણે દેશને આઝાદી અપાવવા માટે જ જન્મ લીધો હોય એમ માત્ર 23 વર્ષની આયુમાં લાખો યુવાનોના હૃદયમાં ઇન્કલાબ જિંદાબાદ લખનાર ભગતને આજે કોટી કોટી વંદન કરવામાં આવ્યા હતા. આજે રમુણા ગામમાં રમુણા પ્રાથમિક શાળામાં શહીદ દિન નિમિત્તે રમુણા ગામમાં જાગૃતિ આવે એના માટે શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સાથે સાથે આજના આ શહીદ નિમિત્તે ગામ લોકો દ્વારા બ્લડ ડોનેટ થાય અને બ્લડ ડોનેટ કરી અને લોકોમાં જાગૃતિ આવે એના માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાં ગામ લોકોએ તથા મહેમાનગણોએ સરસ સહકાર આપી શાળાના આચાર્યશ્રી અને સ્ટાફ મિત્રોએ અને રમુણા ગામના સેનલ યુવક મંડળના તમામ યુવક મંડળોએ યુવકોએ ખૂબ જ સહકાર આપી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો. ખૂબ ખૂબ ધન્યવાદ ગામમાંથી હું અભિનંદન પાઠવું. જય હિન્દ, જય ભારત. રમણ ગામના રક્તવીરોએ શહીદોના સન્માનમાં રક્તદાન કર્યું હતું. રમણ ગામના ઉત્સાહી સેનલ યુવક મંડળ દ્વારા રક્તદાનને લઈ ગ્રામજનો જાગૃત બને તે માટે આજે રમણ ગામમાં પહેલીવાર કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
ધાનેરાની જાણીતી વ્હાઇટ ક્રોસ બ્લડ બેંકના સહયોગ થકી રમણ ગામના યુવાનોએ પહેલીવાર રક્તદાન કર્યું હતું. વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવેલા આગેવાનોએ પણ રક્તદાન કરી અન્ય લોકોનો જીવ બચાવવા માટે હોશે હોશે રક્તદાન કરી જાગૃતતા લાવી હતી, જેમાં બનાસડેરીના વિસ્તરણ અધિકારી નવીનભાઈ પટેલ સાથે બનાસડેરી પરિવાર પણ હાજર રહ્યો હતો અને રક્તદાન કર્યું હતું. તેમજ આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર યુવાનોએ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જે 23 માર્ચ શહીદ દિન સુખદેવ ભગતસિંહ અને રાજગુરુ આ ત્રણેયને 23 માર્ચના રોજ અંગ્રેજો દ્વારા ફાંસી આપવામાં આવી હતી એને અનુલક્ષીને અમારી રમુણા અનુપમ પ્રાથમિક શાળાની અંદર શહીદ દિનની ઉજવણીનો કાર્યક્રમ રાખેલો હતો, જેનાથી બાળકોમાં ક્રાંતિકારી વિચારો પેદા થાય અને ભારતના આઝાદીમાં જે ક્રાંતિકારી મહાપુરુષોએ પોતાના બલિદાન આપ્યા છે એને સમજે એ માટે બીકે ન્યૂઝ અને ગ્રામજનો વતી આ કાર્યક્રમનું આયોજન થયું. એની અંદર બાળકોએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને આ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયું. રમુણામાં પ્રથમવાર યુવાનો દ્વારા રક્તદાન કેમ્પમાં ખૂબ જ સારી રીતે ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો અને આ રીતે આ દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે કરવામાં આવી.